કેમ ડર કેમ નથી રહેતો? તો યાર હવે મોટા હોવાની તાર આવવાની છે. ડર તો ક્યાં, એક દિન સબકો મરના હે. તમે કયા જંક ફૂડ બંધ કર્યા? કોઈ કોઈ જંક ફૂડ બંધ નહીં કર્યું મેં. ચાલુ છે, હા, કરવાનું ટ્રાય કરું છું પણ અત્યારે થતું નથી. ફેટ ને કોલેસ્ટ્રોલ વાળું વધી ગયું છે ખાવાનું, તો એમના ઉપર પૂરા કંટ્રોલ લાવવો જરૂરી છે. તમે કેવું, તમે જંક ફૂડ ખાવ છો? હા. અત્યારે તો એવો કઈ નિયમ લાગે મેં તો બોડી કમ્પ્લીટલી જે નહીં, એ તો ટેસ્ટમાં સારું લાગે તો પછી આમ તો પછી વુમેન એટલે થવું જોઈએ. આમ બીક તો બધાને લાગે કે હાર્ટ એટેકના વધી રહ્યા, એટલે તમને કેટલો ડર લાગે છે? ડર પોતાનો જીવ તો બધાનો હાલો હોય ને ભાઈ. મારા કરતાં અમારા મમ્મી પપ્પાને વધારે લાગતા કે છોકરો ગયો છે બહાર તો કંઈક થઈ નહીં જાય એમ કરીને. એક્સરસાઇઝ યોગા કરની ચાહીએ, ડર તો ક્યાં, એક દિન સબકો મરના હે. ફેટ ને કોલેસ્ટ્રોલ વાળું વધી ગયું છે ખાવાનું, તો એમના ઉપર પૂરા કંટ્રોલ લાવવો જરૂરી છે. કેમ કે મેઇન જો થતું હોય તો એની પાછળનું આ જ રીઝન છે ફૂડ્સનું. તમે કેવું, તમે જંક ફૂડ ખાવ છો? હા, જંક ફૂડ તો પણ આ થાય છે આવું બધું સાંભળ્યા પછી થોડું ઓછું, અને નિયમિત આનું જો કોઈ આપણે ખબર છે, આપણે સિમ્પટમ્સ ખબર છે ને આવું બધું આપણે જનરેશનમાં થઈ રહ્યું છે, તો એની માટે આપણે થોડી નિયમિત એવો રિપોર્ટ કરાવતા રહેવો જોઈએ અને થોડુંક જંક ફૂડ ખાવાનું ઓછું કરી દેવું જોઈએ એ પ્રમાણે. કે તમારું કયું જંક ફૂડ ફેવરેટ છે જે બંધ કર્યું? પૂરો પ્રોપર તો બંધ નથી કર્યું પણ થોડુંક લિમિટ. શું વધારે જંક ફૂડમાં હતા? જંક ફૂડમાં તો પીઝા છે, પછી બર્ગર છે, મતલબ ચીઝ કન્ટેન્ટ, ચીઝ ને બધું, પનીર હોય, બધા એ બધા થોડો કંટ્રોલ કર્યો. કયા ફેવરેટ જંક ફૂડ હતા જે બંધ કર્યા આમ, કે એની પર કંટ્રોલ કર્યો? ટોટલી બંધ તો હજી એક બી નહીં કર્યા, બટ કંટ્રોલ કર્યો છે. દાબેલી, વડાપાઉં થોડું કંટ્રોલ કર્યો. તમે કયા જંક ફૂડ બંધ કર્યા? કોઈ જંક ફૂડ બંધ નહીં કર્યું મેં. ચાલુ છે, કરવાનું ટ્રાય કરું છું પણ અત્યારે થતું નથી. પણ ડર નહીં લાગતો? બધાને એટેક આવે છે આ બધું ચીઝ વાળું ને ડબલ ચીઝ વાળી સેન્ડવીચ બ્રેડ ખાઈને? નહીં, એ તો ટેસ્ટમાં સારું લાગે તો પછી આમ તો પછી એનાથી પણ એટેક આવી જાય તો રોજે રોજ ટીવીમાં ન્યૂઝ જોઈએ છે એટલે રોજે રોજ ડર લાગે છે ઉંમર પ્રમાણે. પણ હવે ખરેખર આ સરકારે આની ઊંડાણ પૂર્વક કોઈ તપાસ કરવી જોઈએ, કચ્છ થવાના કયા કારણો છે. બીજું તો હવે ભગવાન ભરોસે છીએ બે, સીધું ખાઈ ને આમાં જ રિક્ષા વાળા સીધા બેસી જાય છે સીધું પર, ને પબ્લિક આલસી એટલી થઈ ગઈ. કેમ ડર કેમ નથી રહેતો? તો યાર હવે મોટા હોવાની તાર આવવાની છે. અત્યારે તો એવો કોઈ ડર નિયમ લાગે ને તો બોડી કમ્પ્લીટલી જે ડર લાગે છે ના જાય નહીં. શું કારણ? એનું કારણ છે કે આપણે જાતે છે ને ચેતીને રહેવું જોઈએ, ડરવું ના જોઈએ. ડરવાથી તો વધારે આ પ્રોબ્લેમના ઇસ્યુ થવાના છે, અને આ પ્રોબ્લેમ આવ્યો છે તો એની સામે લડવાનું છે. એમાં ડરવાનું જ કોઈ જરૂર જ નથી. આ આપણા હાથમાં નથી, આ તો ઈશ્વરના હાથમાં છે.